હેલો એવરીવન હું જતીન મારી YouTube ચેનલ ઉપર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું બનાવવાનો છું સેન્ડવિચ. તમે ડેઈલી ઘણી વખત ચોરસ સેન્ડવિચ તો ખાતા જ હશો. આજે હું ગોળ સેન્ડવિચ બનાવવાનો છું. તો જે આપણે ઢાંકણું છે, બર્નિંગનું ઢાંકણું છે, તેનાથી આપણે સેન્ડવિચનું જે પીસ હશે તે ગોળ કરશું. અને માર્કેટમાંથી હું મોલિનીસનો બ્રેડ લઈ આવ્યો છું. વોલ્ટ વીટ બ્રેડ છે, એગલેસ પ્યોર વીટ. અને જે મજનીસ કહે છે કે વીટમાંથી જ બને છે તે આ બ્રેડ છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ જોશું કે આપણે કેવી રીતે ગોળ બ્રેડ ગોળ સેન્ડવિચ બનાવીશું. તો ચલો શરૂ કરીએ. તો પ્રથમ હું લઈશ કુકર, એમાં એક ગ્લાસ પાણી ઉમેરીશ. ગેસ ઓન કરી દઈશ. એક વાટકી જેટલા વટાણા છે તે પણ ઉમેરી દઈ સાથે બાફવા માટે. અને આપણે કુકરમાં 5 વિસલ વગાડીશું બાફવા માટે. બફાઈ ગયા છે. પાણી ઓછું થયું હતું એટલે મેં 2 વિસલ વધારે કરવી પડી છે. તમે જોઈ શકો છો બટેટા અને આપણા વટાણા બફાઈ ગયા છે. હવે હું એને કુકરમાંથી કાઢી લઈશ. હવે જ્યાં સુધી આપણા બટેટા ઠંડા પડી જાય ત્યાં સુધી હું બ્રેડ અને ગોળ પીસમાં કટ કરી નાખીશ. આપણી મોન્જીનીસની વીટ બ્રેડ છે, તેનું ગોળ ઢાંકણું લીધેલું છે. સરસ મજાનું ગોળ પીસ બની ગયું છે. મારા ફરતી મારા બધી બ્રેડમાં તે પ્રોસેસ કરીશ. તૈયાર થઈ ગયા છે સેન્ડવિચ માટેના. જોઈ શકો છો. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોશું કે આપણે આગળની પ્રોસેસ કેવી રીતના કરશું. હવે બટેટા ઠંડા થઈ ગયા છે, હું છાલ કાઢી નાખીશ. સ્ટાર્ટ કરીએ. બટેટા મેં છાલ કાઢી નાખી છે, હવે એને હું છોતી નાખીશ. પછી આપણે ઉપરથી વઘાર કરશું. બધા લોકો પહેલા વઘાર કરતા હોય, હું અલગ રીતે કરવાનો છું. હવે આપણે જે ચૂંદી લાંબે કીધા છે એમાં અડધી ચમચી હળદર ઉમેરી દઈશ. અડધી ચમચી હળદર સ્વાદ અનુસાર મીઠું. પછી થોડી લીલી કોથમરી ઉમેરી દઈશ. અને હવે
ઓમકાર કરીશ પણ ઉપરથી. ચલો ચલો ઓમકાર કરવા માટે તેલ લઈશ. 2 ચમચી જેટલું તેલ ચાલશે. ગરમ થાય પછી એમાં આપણે રાઈ ઉમેરીશું અને રાઈ ઉમેરીને આપણે જે છુંદીને બટેટા રાખેલા છે તેમાં વઘાર કરીશું. ચલો આપણું તેલ હવે ગરમ થઈ ગયું છે. હું તેમાં ઉમેરીશ રાઈ 1 ચમચી જેટલી. ચટણી તમે ઉમેરી શકો છો, મેં એવું નથી ઉમેરી, અથવા ગરમ મસાલો પણ લીંબુ પણ ઉમેરી શકો ટેસ્ટ મુજબ. મેં એકદમ સિમ્પલ રીતે બનાવી છે આ સેન્ડવિચનો મસાલો રેડી છે. જોઈ શકો છો પડદામાં કલર પણ એકદમ સરસ આવેલો છે. લીલી કોથમરી, રાઈ. હવે આપણે જે આપણે ગોળ ટુકડા કરેલા છે, પીસ કરેલા છે, તેમાં સેન્ડવિચ મસાલો છે તે ફિલ કરશું સ્ટેપ બાય સ્ટેપ. બ્રેડ જે રાઉન્ડ શેપમાં કટ કરેલી હતી તેમાં આપણે મસાલો ફિલ કરશું. આપણી જે સેન્ડવિચ છે તેને આપણે બેક કરીશું સેન્ડવિચ મેકરમાં. અને સેન્ડવિચ મેકરમાં બેક કરતા પહેલા અમૂલનું જે ચીઝ છે એ બંને આપણી સેન્ડવિચમાં આ ઓપ્શનલ છે, તમે ચીઝ વગર પણ કરી શકો. આપણે સેન્ડવિચ ટોસ્ટર ઓન કરીશું ગરમ થઈ જાય ત્યાં સુધી. પાંચ એક મિનિટ જેટલી સેન્ડવિચ બેકરમાં સેન્ડવિચ બેક કરી છે અને આપણી સેન્ડવિચ હવે ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો આપણી ગોળ સેન્ડવિચ તૈયાર છે. હવે આપણે એને કાઢશું. સેન્ડવિચ તૈયાર છે, રાઉન્ડ સેન્ડવિચ અને મસ્ત બેક થઈ ગઈ છે. આપણી રાઉન્ડ સેન્ડવિચ તૈયાર છે.